ધામ રહીશું હોય, 52 વીઘાનો બગીચો રહીશો હોય, તો એ ડોકલિયાઓની ગરીબીનો પ્રતાપ છે. પણ ખબર પડી પીઠરની જગ્યા માથે હવે તો કોઈ નો રહ્યું. પાઘડી વાળા હતા ભલે એ દુબળી વસ્તી છે, પાઈક વિનાના પહોળા છે, પણ એ જગ્યા માથે જેથી મારા બાપ કમાઈ હતી પાણાનું મંડાણ માંડ્યું હોય છે ને, જેથી મારા બાપ ડોહલાની દેવી, મારા બાપ હામણદાસની દેવી બોલી હતી હો. આમલે આંગળી સીધે અને મારી વસ્તી માથે કોઈ હેરું માંડે અને બેટા જો તલવારનો હિસાબ ન લઈ આવું ને તો મને આવડત આસ્તી દીને મને સીધુડી મને ચા પાણીમાં ને એમાં હદે થોડુંક ધ્યાન રાખજો, કારણ કે ભૂલાઈ જાય તો મારી યાદ દેવડાવું હંધોય ચાલુ રાખજો. क्या सदनिया मलिया गिरी क्या सायर क्या थोड़े थोड़े पड़े बदली बोल पसरी पसरी ये झाड़ में गयो पर बेटा इधर नीचे का माथे बोली मारी वस्ती पर तरसीलारी बोली ना हिसाबे आईला हो અને મારી तरसीलाનો વ્યવહાર અને પીઠની જગ્યામાંથી બોલી મારી વસ્તી આઈલી આવે અને જુગ જાય જુગનો પાયો જાય કે મારી વસ્તીને જો છેતરું અને બેટા જો નબળો નિહાકો નાખવા દઉં ને તું મને ડોહલાની દીવીને મને ખોજ લાગી જાય હો. પણ મને એ આ તો વિશ્વાસી છે, વિશ્વાસી હો, વિશ્વાસી ને છેતરતી, વિશ્વાસી ને છેતરતી અરે એ હજી હવા મહિનો નથી થયો કાલ જમી અને બેઠી છો. હા આમળે દેવદેની મારી બા વસ્તી પડી છે હો, યા રખોપા તો તારે કરવાના છે. પણ બેટા મારી વસ્તી છે ને દુબળી છે, હું હામણદાસની દેવી બાપ ડોહાની દેવી દુબળી નથી હો. અને કદાચ મારી વસ્તી માથે કોઈ વીણી નજર માંડે અને આંગળી સીધે આમળે આમળે
કદાચ હાથ ગામના મેલા મહાણિયા આવે અને કદાચ મારું નામ લઈ અને ચાકતા મહાણમાં હુઈ જાવ અને બેટા જો રૂવાણે જો ડાક પડવા દઉં હમણે ગરીબ વસ્તી છે દુબળી વસ્તી છે તને ખબર છે સારા હોય ને એના તો હો ધણી થાય પણ કોઈ ગરીબ હોય દુબળા હોય જીના જીના બસલા હોય દેવી સિવાય મારા બાપ હામરદાસ ની દેવી સિવાય કેટલું વાંચરો આપણે બના કે પીઠરની જગ્યામાંથી એટલી બોલી છે નહીં સીતરું ડોલાડી દીધી સીતરું મરીના હમણે અમે તો ઈ કહીશું તારા ઓશિયારા રાખી પણ જગતના નો થવા દેતી હોય ઓશિયારા રાખીશ મારી દેવીની કીધી કરો મારી ડોલાની દેવીની કીધી કરો બેટા અને બેટા જો નબળું પાણી સહી જો સોગળિયું રેઠું મેલું અને બધી વસ્તીની આંખમાં આહુડો આવે સાંભળે માયા કમાય ભલે માનવી પણ માયા નહીં રહન કીર્તિ હુંદા કોટડા જગમે પાડ્યા નહીં ભાઈ એ મારા દાદા હામરદાસ ની દેવી મારી માં પરમાની પઢાઈ મારી દેવી માં વાટા વદરની જગ્યા માથે નબળો ભાગલો છે નબળો ભાગલો મારા દિનેશિયા મારા વદલાલી मला बदलाली गरीबी बनवाली नाही મોરબીની જગ્યામાં જેરિયા દિનીઓના પહોડાને લઈને આવ્યો તો રેવા હારું ઝૂપડું નતું રેવા હારું ઝૂપડું નતું પણ કોક સમયે કોક આહુડું મારા બાપ હામરદાસ ની દેવી મારા બાપ વડલેની દેવી દેખી ગઈ બેટા એ કદી મેરી વસતી ના મનની કરી
ઝાકુ મહાણીઓ હોય, કોઈ બારહો ભૂતળા હોય અને કોઈ અળગના દાણા મંદિરની વસ્તી માથે ઘા કરે બેટા. આમળે દાસની મારી માં પડમાની પડાઈ ભાઈઓ રૂઠી જાય, જગત રૂઠી જાય, એ ભાઈઓ રૂઠી જાય, હગુ રૂઠી જાય, જગત અવડું ભરી જાય હો. જઈ એક વસ્તી બની જાય અને જગતમાં જઈ ક્યાંય વિહામો ન મળે તો એ મારા બાપ હામર દાસ ની સ્થિતિ માથે ઓળખો થઈ પડી. માણા તો અવરું ભરી ગયા પણ અમને રાખ ને જોઈ, અમને ગરીબ ને જોઈ, મારી દીવી તું અવરું ભરી ગઈ. બેટા જગત માયા મેલે હામર દાસ ની દીવી માયા મેલું નહીં. જગત માયા મેલી દીએ, જગત અવળું ભરી જાય, અમરદાસ ની દેવી માયા નહીં મેલું હો. આંગળી છે અને જો તલવાર નો વેરો નો લઈ આવું ને તેથી મને હામર દાસ ની જીવીને મને ખોજ લાગી ગયો. ઓ બેરીએ બાપના દીકરા તો બાપના દીકરા અને જૂની પેલી આ પથક આજી કાંઠો આપો ક્યાંથી ઠેર ઠેર વાળી દીકરી ખબર ઠેર જૂનું જોવો ને તો બાઘી બાઘી થી માંડી ઠેર આમ જો અહીંયા ઠેર તારણા લગી. હા આખી આખો આજી કાંઠો ચિતરી દીધો મારા બાપ હામર દાસ ની દીકરી. પણ ભાઈ કોક કોક જગ્યાએ કોક વડવાવની ગરીબી પડી છે. ડુંગરકાની જગ્યા માથે મારા બાપ ધનિયાની ગરીબી, મારા બાપ ધનિયાની ગરીબી. અમારે દેવા ભુવાએ જેથી ગામતરું કહ્યું આ પहुડાવને ત્યાં લગી હક દખની કાંઈ ખબર નથી. પણ વિનુ કાકા બાપ છે ને 17 છે. ભલે કદાચ 80 વર્ષનો હોય 100 વર્ષનો હોય બેઠો હોય ને એના પहुડાવને કઈ ચિંતા ન હોય. પણ જઈએ 17 માથેથી વ્યૂ જાય ને પછી દેવી સિવાય કોઈ નથી. અરે શિવ એક વિચાર કરતો તો પ્રશ્ન મારું જગતમાં કોઈ રહ્યું નહીં, હું એકલો બની ગયો તારો બની. બેટે એ બાપ યોગ્ય છે, હું હામરદાસ ની દેવી ધનિયાની દીકરી નથી ગઈ. અને બેટા જો હથેળી મારી પર નો માનું
તો ખબર છે નો ક્યાંય કોક દી દર્શન કરવા જાય છે આ વસ્તી માને છે એટલું નહીં પણ મારી પીપરવારી નામ પડી ગયું છે મારી પીપરવારી બેરડી જગત જેને સલામો કરે છે અને બેટા કદાચ એની જગ્યા માથે કોઈ દુખિયા આવે અને મારા પીપરના થળીએ કદાચ કોઈ આહુડું પડે અને બેટા જો આહુડું લૂસી અને કદાચ રોતા હોય તો દાંત નો કટાવું ને તું મને ધનિયાની દીવી મને ખોટ લાગી જાય હમણે આ નિવૃત્તિ માલી પર બે જનાવર છે મિત્રો પટેલ નો દીકરો છે જોરદાર તાલી લાગે બેટા આ બે જનાવર બે મણનો તાવન માથે બે નાળિયેર ભાઈ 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 આ દયા મારા બાપ હામરદાસ ની દીવીની છે મારા બાપ દોહાની દીવીની હો અમર મગર રચણીલા મને કદાચ ખકતની માથે ભાવ રાખ અને હામરદાસ ની દીવી માથે ભાવ રાખ અને બેટા કદાચ ખાદ કરને જો આવી ઊભી નો રહું ને એ તરી તો મને જગતની માલી પર મને હામરદાસ ની દીવીને ખોટ લાગી જાય હો દેવી મરી મે અલડી મરી ના મારા રયાણી મારા રજની यदि बेटा करनी देवी कान कहो नो दिए ने तेरी મને હામરદાસ ની દેવી મને મેલડી ને હાથ કરજી અને જો હાથ કરને જો આવી ઊભી નો રવને એ તેરી તો મને હામરદાસ ની દેવી મને મેલડી ને કોઈ ચા આપી દી હવે પછી નાચની દેવીના દર્શન કરી સાયર ને મનાવી ભાઈ સાયર થકી આ હસલા રૂડા અને આ હસલા થકી આ સાયર નીરોભાઈ આજે બોડકાની જગ્યા માથે મારા દાદા હામરદાસ ની દેવી હાયર બની ગઈ છે અને સાયર નો કાંઠો જોઈ માન સરોવર ના હસલા મર્યું ઘરે જની વળિયુની દીવી મારા બાપા માનણની દીદી મારા બાપ હુરા માનણની
સુવાંગની દીવી ખોરી નાના એ હોકાર પુરિયા મમરાની મારી માર પુના અરે નહીં માં નહીં બાપ નહીં કાકા નહીં કુટુંબ પણ દીદી જગ્યા માંથી આઈસરો ભૂમિના રખાઈ આપ્યો બેટા આજ મગરવાડાની જગ્યા માંથી અઢી પાણાનું મંડાણ માંડ અને મારા એકલ કલાનું જો ગામડું ન રસાવી દઉં અને બેટા જો 52 વીઘાનો તો બગીચો ન રસાવું ને એ કરી દઉં કલિયાના ભાગલે હુરિયાની દીવી નથી હો આમળે એક દી મગરવાડાની જગ્યા માથે બોલી છો બાપ કલાની દીવી બોલી છો કે કદાચ સંજ મારી વસ્તીનું ટુકડું પાણ્યું પણ મારી વસ્તી ભાવ રાખજો એક માળાના મોતીના રહી ગયો અને કદાચ મારી હુરિયા માલનાની દીવીની ઓળખાણ રાખો અને મારી વસ્તીની જો જાત ડૂબવા દઉં ને બાપ કલાની દીવીને મને ખોટ પડી જાય